કોંગ્રેસ દ્વારા ભુજમાં યોજાયેલ જનવેદના સંમેલનમાં પ્રદેશ તેમજ જિલ્લાના આગેવાનોએ સરકાર પર આકરા પ્રહારો કર્યા તેમજ રાજ્ય સરકાર કચ્છમાં લીલો દુકાળ જાહેર કરે તેવું આહવાન કરાયું. ભાજપ દ્વારા સૌના સાથ સૌના વિકાસનો નારો આપવામાં આવ્યો છે, પરંતુ રાજ્ય તેમજ કેન્દ્રમાં ભાજપની સરકાર હોવા છતાં લોક પ્રશ્નનું નિરાકરણ થઈ રહ્યું નથી. ભાજપ સરકારની નિષ્ફળતા તેમજ પ્રજાના પ્રશ્નોને વાચા આપવા ભુજ ખાતે કોંગ્રેસ દ્વારા યોજાયેલ જનવેદના સંમેલનમાં પ્રદેશ કોંગ્રેસ આગેવાન પાલભાઈ આંબલિયાએ સરકારને આડે હાથ લઈ કચ્છમાં કમોસમી વરસાદે ખેતી ક્ષેત્રે સર્જેલ તબાહીને પગલે સરકાર સત્વરે લીલો દુકાળ જાહેર કરે તે ધરતી પુત્રોના હિત માટે હોવાનું જણાવ્યું હતું. કોંગ્રેસ દ્વારા ભુજમાં યોજાયેલ જનવેદના સંમેલનમાં પ્રદેશ તેમજ જિલ્લાના આગેવાનોએ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. શહેરના ઓપન એર થિયેટર ખાતે કોંગ્રેસ દ્વારા જનવેદના સંમેલનમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કિસાન સમિતિના ચેરમેન પાલભાઈ આંબલિયાએ જણાવ્યું કે સરકારે વીમા કંપની સાથે સાંઠગાંઠ કરતા ખેડૂતો પરેશાન બન્યા છે. કચ્છમાં કમોસમી વરસાદથી ખેડૂતો ચોધાર આંસુએ રડી રહ્યા છે. સરકાર રોજ બરોજ નવા ગતકડાઓ કરી લોકોનું સમસ્યા તરફથી ધ્યાન વિકેન્દ્રિત કરવાની કોશિશ કરી રહ્યા છે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે કચ્છ સહિત રાજ્યભરમાં ખેતીને ભારે નુકસાન થયું હોય, નીતિ નિયમોને નેવે મૂકી ઉપરછલ્લા થઈ રહેલા સર્વેથી સરકાર વીમા કંપનીને બચાવવા હવાતિયા મારી રહી હોવાનું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. સ્થાનિક બેરોજગારી, ટ્રાન્સપોર્ટ ઉદ્યોગની મંદી, રોડ રસ્તા સહિતના મુદ્દે પણ સરકાર પર આકરા પ્રહારો કરાયા હતા. પ્રદેશ કોંગ્રેસ નેતા હાર્દિક પટેલે જણાવ્યું હતું કે રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની કામગીરી ખૂબ જ નિરાશાજનક છે. ગુજરાત રાજ્યમાં લાંબા સમયથી વિવિધ પ્રશ્નો સતાવી રહ્યા હોવા છતાં ભાજપ સરકાર તેનું કોઈ નિરાકરણ નથી લાવી શક્યું. કચ્છના ખેડૂતો, યુવાનો, નર્મદા સહિતના મુદ્દે સરકાર દ્વારા નોંધનીય કોઈ જ કામગીરી નથી કરાઈ. ભુજોડી બ્રિજનું કામ વર્ષોથી અટકેલું પડ્યું છે, તેને પૂર્ણ કરવામાં સરકાર અસમર્થ રહ્યું છે, જે ભાજપ સરકારની નિષ્ક્રિયતાનો નમૂનો છે. પાનંદ્રો લિગ્નાઇટ ખાણ બંધ કરવાની સાથોસાથ અન્ય ખાણમાંથી લિગ્નાઇટના કોટામાં ઘટાડો કરી સરકારે ન માત્ર ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને મંદી તરફ ધકેલ્યો છે, પરંતુ હજારો પરિવારની રોજગારી પણ છીનવી છે. સરકારે માત્ર ને માત્ર લોકોને ગેરમાર્ગે દોરવાનું અને છેતરવાનું જ કામ કર્યું છે. ગાંધી અને સરદારના ગુજરાતમાં અનેક ખેડૂતોએ આત્મહત્યા કરી છે. મહિલા સશક્તિકરણની વાતો વચ્ચે રાજ્યમાં મહિલાઓની સુરક્ષા પણ જોખમાઈ છે. સરકાર માત્ર ને માત્ર વાયદાઓ જ કરે છે. કચ્છના વિદ્યાર્થીઓ માટે અતિ મહત્વની એવી કચ્છ યુનિવર્સિટીમાં વીસીની નિમણૂક થઈ રહી નથી, જેનાથી મોટું સરકારનું નિષ્ફળતાનું ઉદાહરણ મળી રહ્યું છે. કંડલા પોર્ટને દીનદયાળ પોર્ટ તરીકે જ્યારથી જાહેર કરાયું છે ત્યારથી પોર્ટની સ્થિતિ કથળી છે. રાજ્યની તાનાશાહ સરકાર સામે બોલવાની અને લડવાની જરૂર છે. લોક પ્રશ્નોના નિરાકરણ માટે કચ્છના લોકોને કોંગ્રેસ સાથે જોડાવા માટે તેમણે આહવાન કર્યું હતું. સરકારે હજુ સુધી ખેડૂતોને વીમાની રકમ ચૂકવી નથી. સરકાર વીમા કંપનીની મિલીભગતથી ધરતી પુત્રોની હાલત કફોડી બની છે. સરકાર વિરુદ્ધ અનેક આંદોલનો કરાયા હોવાની સાથે આવેદનપત્રો પણ અપાયા હોવા છતાં તંત્રના પેટનું પાણી નથી હલ્યું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી માત્ર ને માત્ર ખોટા વાયદા અને મોટી વાતો જ કરતા હોવાનું તેમણે ઉમેર્યું હતું. અમે એવું કહીએ છીએ કે 25,000 કરોડ રૂપિયા જેટલા લીધા છે, એટલા જ ખેડૂતોને પાછા આપો. કમોસમી વરસાદના કારણે ખેડૂતોની પરિસ્થિતિ ખરાબ થઈ છે. આવા સંજોગે જો સરકાર પોતાની જવાબદારી નિશ્ચિત કરવા ન માગતું, એવું માનું છું કે ખેડૂત પોતાના ગામડાની અંદર ભાજપના નેતાઓ માટે 144 ધારા લગાવી એક્શન કરવા અમે 24 કલાક કરી રહ્યા છીએ. અને હવે જનતાને એક્શનમાં લાવવા માગીએ છીએ. હવે ગુજરાતની જનતા જો શાંત બેસશે, હું માનું છું કે ભાજપ સરકાર ગુજરાતની જનતા પર અન્યાય કરતી રહેશે.